राजकोट जिलाना 5 तालुकाओमां 284 करोड़ना खर्चे भूगर्भ गटरनुं काम मंजूर थता ज तेमां जेतपुर शहेरमां सौथी वधु 96 करोड़ रूपियानुं काम मंजूर थयुं छे। जेतपुर शहेरमां 14 फेब्रुआरीना दिवसे कणकिया प्लॉट विस्तारमां भूगर्भ गटरनुं खातमुहूर्त करायुं हतुं अने भूगर्भ गटरनी कामगीरी शहेरना रबारिका रोड उपरथी शरू कराई हती, परंतु प्रथम ग्रासे मक्षिका आवी होय तेम आ औद्योगिक विस्तारमां 6 इंचना भूंगळा नाखवा माटे रस्ताओ खोदीने तेमां माटीकाम बरोबर न करवाने कारणे औद्योगिक विस्तारमां आवेल साड़ियोना कारखानाओना वाहन व्यवहार बंध थई गया होवाथी उद्योगपतिओने कारखाना ज बंध करी आपवा पड़े तेवी हालत थई गई छे। आ अंगे उद्योगपतिओ द्वारा जणावेल छे के पाणी पुरवठा द्वारा भूगर्भ गटरने बदले 6 इंचना भूंगाळा नाखी देवामां आव्या छे અને આ ભૂંગાળામાં તો ઘર વપરાશનું પાણીનો પણ નિકાલ ન થઈ શકે અને અમારે તો આ ભૂગર્ભ ગટરની કોઈ જરૂર જ નથી। અમારી ડાઈંગ એસોસિએશનની પ્રાઇવેટ ગટર છે જેમાં અમો અમારા કારખાનાનું પાણીનો નિકાલ કરીએ છીએ। ઉપરાંત ગટરની કામગીરી એટલી નબળી છે કે હજુ ગટર ચાલુ થયા પહેલાં જ તેની કુંડીઓ ભાંગવા લાગી છે અને કામમાં નબળી ગુણવત્તાના પાઇપ તેમજ ઓછા ગ્રેડની સિમેન્ટ વાપરવામાં આવે છે। જ્યારે આ અંગે પાણી પુરવઠાના ઇજનેર ગોસ્વામીએ તમામ કામગીરી પ્રતિભા પ્રાઇવેટ લિમિટેડ પાસે કોન્ટ્રાક્ટની કામગીરી છે અને તેની ઉપર ટાટા કન્સલ્ટન્સીનું સુપરવિઝન છે। અમારે તો ફક્ત બંને ઉપર દેખરેખ રાખવાનું કામ જ કરવાનું છે અને ઉદ્યોગપતિઓને રસ્તા બાબતની જે કોઈ સમસ્યા હશે તેનું નિવારણ લાવવામાં આવશે। તકલીફમાં તો સૌથી પહેલા તો અમારા કારખાને જવાનું બંધ થઈ ગયું છે। આજે 15 દિવસ થયા અમારા બધાના કારખાના બ્લોક થઈ ગયા છે, એકદમ સ્ટોપ। આ ભૂગર્ભ ગટરની અમારે કોઈ પણ જાતની જરૂરિયાત નહોતી અને રિયલમાં ભૂગર્ભ ગટર પણ ના કહી શકાય। આ નાના નાના ભૂંગરા 4-4 ઇંચના ગોઠવી દીધા છે એ લોકોએ, આમાંથી અમારું પાણી તો ઠીક છે પણ કોઈ વસ્તુ પાસ ન થાય। આ અમને હેરાન કરવા માટેનું એક ષડયંત્ર છે, કોન્ટ્રાક્ટરોના કામ હાલે અને સુધરાય સભ્યોના કોઈ બીજા ત્રીજા વ્યક્તિઓના ખીચા ભરાય, બસ એટલું જ થઈ શકે, આમાં બીજું કોઈ અમને ફાયદો નથી, નુકસાની છે। આજે ભૂગર્ભ ગટર યોજનાની કામગીરી જેતપુરમાં ચાલી રહી છે, એ જીયુડીન ડીએમ અંતર્ગત તૈયાર થયેલો પ્રોજેક્ટ જે તે વખતે નગરપાલિકા હસ્તકથી થઈ અને ગુજરાત અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીએ પ્રોજેક્ટ ફ્રેમ કરી અને એક્ઝિક્યુશન માટે ગુજરાત વોટર સપ્લાય અને સીવરેજ બોર્ડની સબસિડરી આ બ્રાન્ચ જેડીયુડીએમના હવાલે મૂકેલો। યોજના રિલેટેડ કોઈ પણ ડિસ્પ્યુટ ઊભા થાય અથવા તો એ થાય અને જે પ્રમાણે યોજના ફ્રેમ થયેલી છે, બનેલી છે, જે મુજબ એના પાઇપ ડાય છે અથવા તો જે કાંઈ ચણતર આવે અથવા તો જે કાંઈ પમ્પિંગ સ્ટેશનો આવે છે એ બધી બનાવવાની કામગીરી પ્રોપર રીતે થાય એ ટાટા કન્સલ્ટન્સીએ જોવાનું છે। ઉલ્લેખનીય છે કે 1.50 લાખની વસ્તી ધરાવતા ઔદ્યોગિક શહેર જેતપુરમાં ભૂગર્ભ ગટરને બદલે ભૂગર્ભ ભૂંગાળા અને તે પણ 6 ઇંચ જેટલી સાઇઝના નાખવામાં આવ્યા છે, જ્યારે જેતપુર તાલુકાની જ 2000થી વધુ વસ્તી ધરાવતી નવી સાંકળી ગામે 90 ગામના ભૂગર્ભ ગટરમાં ભૂંગાળા નાખવામાં આવી રહ્યા છે। હરીશ ભાલિયાનો રિપોર્ટ, SNI ન્યૂઝ, જેતપુર।